મારું નામ મેહુલ પટેલ છે। હું KBM ઇન્ડસ્ટ્રીઝનો ઓનર છું। હું છેલ્લા 5 વર્ષથી આ મેન્યુફેક્ચરિંગ કરું છું સબમર્સિબલનું, સાથે ઓપન વેલ બી બનાવું છું। પહેલાં મારું ઇન્ડસ્ટ્રીઝ હતું પાર્ટનરશિપમાં હતું, પછી મારે પાર્ટનરશિપ છૂટી થઈ પછી મેં એકલાએ ટેક ઓવર કરેલું। પછી મારો ગ્રોથ જેમ જેમ આગળ વધતો ગયો એમ મારે કેપિટલની મૂડીની જરૂરિયાત પડી। કિનારા કેપિટલમાં મેં લોનની એપ્લાય કરી, મને વિધાઉટ મોર્ગેજમાં લોન મળી છે ને મને 7 લાખ જેવી એમાઉન્ટની લોન મારી સેન્શન થઈ ગઈ છે ને મેં એ પૂરેપૂરો યુઝ પણ કરી નાખ્યો છે। ને પહેલાં મારી પાસે લોન નથી ત્યારે મારી પાસે 4 થી 5 એમ્પ્લોય હતા। અત્યારે મારો ગ્રોથ પણ સારો વધી ગયો છે ને અત્યારે મારી પાસે 12 એમ્પ્લોય છે। પહેલાં મારું નાની જગ્યામાં યુનિટ હતું, અત્યારે હવે એથી મારી ડબલ મોટી જગ્યા છે। અત્યારે મારો ગ્રોથ પણ સારો છે ને હું થેન્ક યુ કહું છું કિનારા કેપિટલને કે જેમના તરફથી મારો ગ્રોથ આજે ડબલ 200% પહોંચી ગયો છે। પહેલાં હું નાના મિડલ ક્લાસમાં હતો, પણ અત્યારે મારો ગ્રોથ વધ્યા પછી મારું ફેમિલી બેકગ્રાઉન્ડ ને મારો ફેમિલી પણ અત્યારે એવું સારું એવું વેલ સેટ થઈ ગયા છે રાજકોટમાં।